चलो बाळको, तमने बधाने फ्रूट्स तो बहुत भावता हशे। फ्रूट्स एटले के फळो। आजे आपणी प्राइमरनी अंदर पेज नंबर 7 ऊपर लेसन 2 मां आपणे फ्रूट विशे जोवानुं छे। फ्रूट्स एटले के फळो। फळो तो तमने बधाने बहुत गमे गमे ने। तो चलो आपणे जोईए सौथी पहेलुं चित्र शेनुं छे, केटलुं मस्त चित्र आपेलुं छे। शेनुं छे? एप्पलनुं। तो आपणे सौथी पहेला एप्पल नो स्पेलिंग जोईए। ए डबल पी एल ई, एप्पल एटले सफरजन। आपणे सफरजन ने शुं कहीए इंग्लिश मां? एप्पल। जो अहीं एप्पल नुं चित्र आपेलुं छे। एप्पल पछी छे ओरेन्ज। आ छे ओरेन्ज। ओरेन्ज एटले के नारंगी। नारंगी नो स्पेलिंग छे ओ आर ए एन जी ई। ओरेन्ज एटले नारंगी। एना पछी मेंगो, बधाई नुं फेवरेट एटले मनपसंद फ्रूट हशे हशे ने। मेंगो एटले केरी। आ केरी नुं चित्र छे एम ए एन जी ओ। मेंगो एटले केरी। पछी आ चित्र शेनुं छे? केळાનું છે। તો કેળાને આપણે શું કહીએ? બનાના। બનાનાનો સ્પેલિંગ છે બી એ એન એ એન એ। બનાના એટલે કે કેળું। પછી આવે છે ગ્રેપ્સ। ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષ। જો આ દ્રાક્ષનું ચિત્ર આપેલું છે આપણે અહીં, આપણે એનો સ્પેલિંગ જોઈએ જી આર એ પી ઈ એસ। ગ્રેપ્સ એટલે દ્રાક્ષ। પછી જુઓ આ શેનું ચિત્ર છે? ચીકુનું। ચીકુનું સ્પેલિંગ સી એચ આઈ સી કે ડબલ ઓ। ચીકુ એટલે ચીકુ, જેનું આપણે જ્યુસ બનાવીએ ને ચીકુનું। પછી છે આ જોઈને તમને બધાને ખબર પડી જશે શેનું ચિત્ર છે? પપૈયાનું। પપૈયાનું સ્પેલિંગ છે પી એ પી એ વાય એ। પપૈયા એટલે પપૈયું। પછી આપણે મંદિરમાં જઈએ ત્યારે ભગવાનને શું ચડાવીએ છીએ? નાળિયેર એટલે કે આ નાળિયેરનું ચિત્ર છે। નાળિયેરને શું કહેવાય? કોકોનટ। કોકોનટનો સ્પેલિંગ છે સી ઓ સી ઓ એન યુ ટી। કોકોનટ એટલે નાળિયેર। હવે આ આપણે ઉનાળામાં ખાઈએ છીએ, ખાઈએ ને ઉનાળામાં, આપણા શરીરમાં પાણી ન ઘટે એટલા માટે શું છે? તરબૂચ। તરબૂચને શું કહેવાય? વોટરમેલન। વોટરમેલનનો સ્પેલિંગ ડબલ્યુ એ ટી ઈ આર એમ ઈ એલ ઓ એન। વોટરમેલન એટલે તરબૂચ। એના પછી છે ખટ્ટું મીઠું, બહુ જ ભાવે બધાને, બધા છોકરાનું ફેવરિટ હોય છે, હોય ને? શું છે? અનાનસ। અનાનસને પાઇનેપલ કહેવાય। પાઇનેપલનો સ્પેલિંગ પી આઈ એન ઈ એ ડબલ પી એ ઈ। પાઇનેપલ એટલે અનાનસ। શું છે બાળકો? શેનું ચિત્ર છે આ? જામફળનું। જામફળનો સ્પેલિંગ જોઈએ જી યુ એ વી એ। વાવા એટલે જામફળ। આ શેનું ચિત્ર છે? દાડમનું। દાડમનો સ્પેલિંગ જોઈએ પી ઓ એમ ઈ જી આર એ એન એ ટી એ। પોમીગ્રેનેટ એટલે દાડમ। ચલો બાળકો, આપણે એના સ્પેલિંગ જોયા બરાબર? આ બધા ફ્રૂટના સ્પેલિંગ છે એ તમારે પાકા કરવાના છે। ચલો બાળકો, એના પછી જોઈએ પેજ નંબર 8 ઉપર આપણે ફન ટાઈમ આપેલું છે। ચિત્રમાં રંગ પૂરો અને ફળોના નામ લખવાના
છે. ચલો બાળકો, બરાબર, આપણે અહીં આપણે ફ્રૂટના ચિત્રો આપેલા છે, બરાબર, એમાં આપણે એ ચિત્રને ઓળખવાનું છે. તો આ ચિત્ર આપણે ખબર છે કે કેળાનું છે, પણ કેળાને આપણે ઇંગ્લિશમાં શું કહીએ? બનાના, બરાબર. તો અહીં આપણે બનાનાનો સ્પેલિંગ લખવાનો છે. અને બનાના કેવા રંગનું હોય? તેવો રંગ છે એ આપણે બનાનામાં પૂરવાનો છે. બનાના છે એટલે કેળું છે એ કેવા રંગનું હોય? તમે બધાએ કેળા ખાધા જ હશે. કેળું છે એ યલો એટલે કે પીળા રંગનું હોય છે. તમારા આગળ ચિત્રમાં પણ તમે જોયું, બરાબર, એવો જ રંગ તમારે પૂરવાનો છે, બરાબર. અહીં તમારે રંગ છે એ હોમવર્કમાં પૂરવાનો છે. એના પછીનું ચિત્ર જુઓ. આ શેનું ચિત્ર છે? તો તમે બધા કહેશો કે કેરીનું ચિત્ર છે. તો કેરીને આપણે ઇંગ્લિશમાં શું કહીએ? તો કે મેંગો. આપણે મેંગાનો સ્પેલિંગ લખીએ. મેંગોનો સ્પેલિંગ છે MANGO. મેંગો એટલે કેરી. હવે કેરી કેવા રંગની હોય છે, બરાબર? એ તમારે એવા રંગની હોય, એવા રંગની છે એમાં એવો રંગમાં પૂરવાનો છે. હવે આ ચિત્ર શેનું છે? સફરજનનું છે. તો સફરજનને આપણે ઇંગ્લિશમાં શું કહીએ? એપલ. અહીં આપણે એપલનો સ્પેલિંગ લખવાનું APPLE. એપલ એટલે સફરજન. સફરજન કેવા રંગનું હોય? રેડ રંગનું. તો તમારે તેમાં રેડ રંગ છે એ પૂરવાનો છે, બરાબર. હવે આ શું છે? શેનું ચિત્ર છે? નારંગીનું. તો નારંગીને આપણે શું કહીએ? ઓરેન્જ. ઓરેન્જ કહીએ ને, તો ઓરેન્જનો સ્પેલિંગ લખવાનો ORANGE. ઓરેન્જ એટલે નારંગી. તેમાં પણ તમારે કલર પૂરવાનો છે. ચલો બાળકો, આ શેનું ચિત્ર છે? ગોળ ગોળ શું હોય? તરબૂચ. તરબૂચને આપણે શું કહીએ? વોટરમેલન, બરાબર. તો આપણે એનો સ્પેલિંગ લખીએ WATERMELON. વોટરમેલન એટલે શું થાય? તરબૂચ. ચલો બાળકો, આ શેનું ચિત્ર છે, બરાબર? વોટરમેલન જેવા રંગનું હોય ને, એટલે કે તરબૂચ જેવા રંગનું હોય ને, એવો રંગ પૂરવાનો છે. કેવું દેખાય તમને? ગ્રીન કલર. તો આપણે ગ્રીન રંગ પૂરવાનો છે. તો ગ્રેપ્સ, આ છે ગ્રાપ્સ એટલે કે ગ્રેપ્સનું ચિત્ર છે. તો આપણે અહીં ગ્રેપ્સનો સ્પેલિંગ લખશું GRAPES. ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. તો દ્રાક્ષ છે એ બે રંગની આવે, એક કાળા રંગની પણ આવે છે અને લીલા રંગની પણ આવે છે. તમે બ્લેક રંગ ન પૂરતા, એમાં ગ્રીન કલર રંગ પણ રંગ જ તમારે પૂરવાનો છે, બરાબર. બ્લેક રંગ પૂરશું તો કેવું ચિત્ર આપણું આખું ખરાબ થઈ જશે, થઈ જશે ને. જો ગ્રીન રંગ અથવા આછો કોપટી આછો ગ્રીન રંગ પૂરશું તો આપણું ચિત્ર સરસ દેખાશે. હવે જોઈએ આ ચિત્ર શેનું છે? પપૈયાનું, બરાબર. એટલે આપણે અહીં પપૈયાનો સ્પેલિંગ લખશું PAPAYA. પપૈયા એટલે પપૈયા, બરાબર. તો પપૈયું છે એ કેવા રંગનું હોય છે? જો કાચું હોય તો ગ્રીન રંગનું હોય, પણ જો એકદમ પાકી જાય તે કેવા રંગનું થઈ જાય? યલો રંગનું થઈ જાય, બરાબર. એટલે એ પ્રમાણે તમારે આમાં રંગ પૂરવાનો છે. ચલો બાળકો, આ ચિત્ર શેનું છે? શેનું ચિત્ર છે? આ પાઇનેપલનું. તો પાઇનેપલમાં પણ તમારે પાઇનેપલ જેવા રંગનું હોય એવો રંગ તમારે પૂરવાનો છે, બરાબર. કથાઈ કલરનું અથવા ગ્રીન કલરનું એવું દેખાય ને પાઇનેપલ, પછી જે એના ઉપરના પાન છે એ કેવા હોય? લીલા કલરના હોય. એટલે એ પ્રમાણે તમારે પાઇનેપલમાં રંગ પૂરવાનો છે, બરાબર. તો પાઇનેપલનો સ્પેલિંગ આપણે લખીએ PINEAPPLE. પાઇનેપલ એટલે શું થાય બાળકો? અનાનસ. તમારે આ ચિત્રની અંદર સરસ મજાના રંગ પૂરવાના છે. રંગ પૂરવા માટે પેન્સિલ કલર અથવા મીણિયા કલરનો જ ઉપયોગ કરવાનો છે. એ તમારે હોમવર્કની અંદર તમારે રંગ પૂરવાના છે. આ તમારે હોમવર્કમાં કરવાનું છે. ચલો બાળકો,
એના પછી ચિત્રમાં રંગ પૂરો અને કવિતા ગાઓ. અહીં એક છોકરાનું સરસ મજાનું ચિત્ર આપેલું છે. એ ફ્રૂટના ઝાડ પાસે ઊભો છે અને ફ્રૂટને જોવે છે અને કંઈક વિચારે છે. એમાં તમારે સરસ મજાના તમને ગમતા રંગ પૂરવાના છે. એ તમારે હોમવર્કની અંદર કરવાનું છે. બરાબર બાળકો, એની નીચે એક સરસ મજાનું કાવ્ય એટલે કે કવિતા રેમ્સ આપેલી છે. ચલો બાળકો, આપણે એ રેમ્સને ગાવાની છે. ઇફ આઈ વેર એન એપલ એન્ડ ગ્રો ઓન અ ટ્રી આઈ થિંક આઈ ફોલ ડાઉન ઓન અ ગુડ બોય લાઈક મી આઈ વુડન્ટ સ્ટે ધેર ગિવિંગ નો બડી જોય આઈડ ફોલ ડાઉન એટ વોન્સ એન્ડ સે ઇટ મી માય બોય. ચલો બાળકો, થેન્ક યુ.